Hello dear children, today we are going to solve the last year's paper date on 5th 7 2019, chapter 1, standard 9th English, section A, new section on new page. આપણે આગળ પણ વાત કરી તે પ્રમાણે આ વર્ષની ફર્સ્ટ ટર્મિનલ ટેસ્ટની સ્ટાઇલ ઓફ પેપરની અંદર 25 માર્કના MCQ અને 25 માર્કનું પાર્ટ બી રહેશે. પણ એ સિવાય લાસ્ટ યરની જે સ્ટાઇલ ઓફ પેપર હતી અને તે પ્રમાણે જે પ્રેક્ટિસ કરેલી તે પ્રમાણે પણ આપણે પ્રેક્ટિસ કરી લેવી જોઈએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન જોઈએ કોમ્પ્રિહેન્શનની અંદર, વોટ વોઝ એડી? સો આન્સર ઇઝ એડી વોઝ અ ઝુલુ હન્ટર એન્ડ હી બિલોંગ ટુ ઝુલુ ટ્રાઇબ. નાવ નેક્સ્ટ ક્વેશ્ચન, વિચ ટ્રાઇબ ડીડ હી બિલોંગ ટુ? તો કે ઝુલુ ટ્રાઇબ. બરાબર, એ રીતે આપણે બંને જવાબો જોડો તો 1 માર્ક મળી જશે. વોટ ડઝ ધી વર્ડ હર્ડ હિયર મીન્સ? હર્ડ મીન્સ અ લાર્જ ગ્રુપ ઓફ એનિમલ્સ ઓર ડિયર. હરણનું અથવા પશુઓનું, પ્રાણીઓનું ટોળું. What did Eddie see in the meadow? Third answer, Eddie saw a large herd of deer grazing in lush green meadow. આ રીતે આન્સર લખાશે. નાવ કોમ્પ્રિહેન્શન બી. ફોર્થ ક્વેશ્ચન અને ફિફ્થ ક્વેશ્ચન બીમાંથી જ તમારે શોધીને લખવાના છે. વોટ ડીડ એડી ડિસાઇડ? એડી ડિસાઇડેડ ટુ કેચ અ યંગ કબ એન્ડ ટ્રેન ઇટ ટુ હન્ટ ફોર હિમ. What did Eddie want the young cub for him to do? Fifth answer, Eddie wanted the young cub and train it to hunt for him. બરાબર, એને સર્વન્ટ બનાવવા હતા, ટ્રેન બનાવવા હતા કે ટ્રેનિંગ આપવી હતી કે એના માટે ખોરાક શોધી લાવે. ડિસ્ક્રાઇબ ગુજરાતી મિનિંગ્સ. બાળકો, વર્ષો પહેલાંની જે સ્ટાઇલ ઓફ પેપર હતી આજથી 15 વર્ષ પહેલાં, તો ત્યારે એક પેરેગ્રાફ પૂછાતો અંગ્રેજીમાં અને એનું ગુજરાતી ટ્રાન્સલેશન કરવાનું, અને એક પેરેગ્રાફ ગુજરાતીમાં આવતો તેનું આપણે અંગ્રેજી ટ્રાન્સલેશન કરવાનું. કોલેજ લેવલ પર પણ એવું પૂછાતું હતું. હવે આજે એવા ગુજરાતી મિનિંગ્સ આપણે લખવાના નથી, પણ તમારો કોન્સેપ્ટ ક્લિયર થાય તે સંદર્ભમાં અહીંયા આપેલા છે. હર્ડ એટલે પશુઓનું ટોળું, વિક્ડ એટલે દુષ્ટ અથવા મેલામનવાળું, મિલ એટલે ખોરાક, ટુ ફોલો એટલે અનુસરવું, પીછો કરવો, સ્પિયર એટલે ભાલા, થીફ એટલે ચોર, પ્રે એટલે શિકાર કરવો અથવા શિકાર. બરાબર, લાયન હોય તે ડિયરને ખાવા માટે જાય તો ડિયર એના માટે પ્રે રહેશે. ડિસઓનર, PRAY, પ્રે એટલે પ્રાર્થના કરવી પાછું, હા બાળકો, એટલે એ અલગ રહેશે. નાવ પ્રે એટલે શિકાર, ડિસઓનર એટલે અપમાન કરવું. નાવ સેવન્થ, ક્લબ. ક્લબ એટલે લાકડી. બરાબર, એના માટેના ઇંગ્લિશ વર્ડ્સ તમારા માટે છે. ક્લબ એટલે કે લાકડી થઈ શકે, તો વેપન પણ કહી શકીએ અને સ્ટીક પણ કહી શકીએ. વેપન અથવા તો સ્ટીક, STICK અહીંયા બાજુમાં તમને લખેલું જ છે. બરાબર, લિફ્ટ. લિફ્ટ એટલે જમ્પ કરવું, અહીંયા ભૂતકાળનું રૂપ છે એટલે આપણે જમ્પ્ડ ED વાળું જ લખશું. સ્ટ્રીમ એટલે ઝરણું, ઝરણા માટે નાની નદી, અ સ્મોલ રિવર. આઇસોલેટેડ. આઇસોલેટેડ એટલે સોલિટરી અથવા સેપરેટેડ. નોટ ટુગેધર. આ ત્રણમાંથી કોઈ પણ એક શબ્દ તમે લખી શકો છો. બરાબર, આ રીતે તમારે લખવાનું છે. નાવ ન્યૂ સેક્શન ઓન ન્યૂ પેજ. તમારે આ બધા જ પેપર લખવાના રહેશે. તમે પેન્સિલથી જો સોલ્વ કરેલા હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, તો તમારે પેન કરવાની જરૂર નથી, પણ જ્યાં ખોટા આન્સર છે ત્યાં તમારે સાચા કરી દેવાના રહેશે. બરાબર, એટલે મોટે ભાગે તમારે પેન્સિલથી જ આન્સર્સ, પેનથી જ આન્સર્સ લખવાના. જો ડાઉટ હોય તો જ તમારે પેન્સિલથી આન્સર લખવાના રહેશે. નાવ સેક્શન બી. તમે અત્યારે કન્ટિન્યુ લખશો તો ચાલશે, પણ સપ્લિમેન્ટરીમાં જો લખતા હોય તો ન્યૂ સેક્શન ઓન ન્યૂ પેજ એ રીતે તમારે લખવું જોઈએ. નાવ fill in the blanks using the proper verb forms. Forms of verbs given in the brackets, 10 marks. 8. Question number 8. Blank number 8. My father dash newspapers every morning. Read. મારા પપ્પા દરરોજ જ ન્યૂઝપેપર વાંચે છે, તો આ દરરોજની ક્રિયા હોવાને લીધે રીડનું રીડ રહેશે, પણ માય ફાધર એ થર્ડ પર્સન સિંગ્યુલર હોવાને લીધે રીડ્સ થશે. READS. લુક. લુક આવે, વોચ આવે, સી આવે કે લિસન આવે. આ 4 શબ્દોમાંથી કોઈ એક આવે અને અત્યારે જે ક્રિયા કરવાનું કે સૂચન કરવામાં આવે તો ત્યારે હંમેશા ચાલુ વર્તમાન કાળ એટલે કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ જ આવે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ એટલે એમ, ઇઝ, આર પ્લસ ક્રિયાપદને ING તમારે લગાવવાનું રહેશે. લુક એટ ધોઝ ફાયરમેન, ધે આર ફાઇટિંગ ધી ફાયર. ધે આર ફાઇટિંગ ધી ફાયર. આ રીતે આર ફાઇટિંગ લખવાનું રહેશે. નાવ 10th, ધ ટ્રેન ઇઝ નેવર લેટ. ટ્રેન ક્યારે પણ મોડી હોતી નથી. ઇટ ઓલવેઝ ડેશ ઓન ટાઈમ. એ હંમેશા સમયસર જ દોડે છે. તો એ ઓલવેઝ આવ્યું છે એટલે સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળ એટલે ક્રિયાપદમાં રન. રનની અંદર તમે S લગાવો એટલે રન્સ રહેશે. બરાબર,
11th number question. We dash have a very good feast last night. બરાબર, અમને અ વેરી ગુડ ફીસ્ટ લાસ્ટ નાઇટ. ફીસ્ટ એટલે પાર્ટી. ગઈકાલે રાત્રિએ અમે ખૂબ જ મજાની પાર્ટી કરી હતી. હેવ તો એનું ભૂતકાળનું રૂપ થશે હેડ. હેવ એ મૂળ રૂપ છે તો એનું હેડ થશે. નાવ 12th નંબર, ઇન્વેન્ટેડ. બરાબર, 12thની અંદર ડુ યુ નો હુ ઇન્વેન્ટેડ ધ ટેલિવિઝન. બરાબર, ઇન્વેન્ટેડ ધ ટેલિવિઝન. નિકુંજભાઈ ડેશ ફ્લાય ટુ લંડન ટુમોરો. ટુમોરો આવતીકાલ છે એટલે શેલ વિલ પ્લસ બેઝ વર્બ, તો અહીંયા વિલ લખીશું, વિલ ફ્લાય. શેલ પણ આવે એવું કંઈ નહીં, પણ મોટે ભાગે આપણે વિલ જ લખીએ, વિલ ફ્લાય. નાવ ડીડ શી ડેશ ઇન ડાન્સ કોમ્પિટિશન. તો ડીડ આવી દીધું છે ક્વેશ્ચનની અંદર, અથવા તો નકારાત્મક વાક્યમાં ડીડ નોટ આપેલું હોય ત્યારે, અને પ્રશ્ન વાક્યમાં ડીડ આગળ હોય ત્યારે ત્યાર પછી કરતા આવે, અને કરતા પછી ક્રિયાપદનું મૂળ રૂપ જ આપે, કોઈ પણ ક્રિયાપદ હોય. તો અહીંયા પાર્ટિસિપેટ એટલે ભાગ લેવો, એટલે અહીંયા પાર્ટિસિપેટ મૂળ રૂપ જ આવશે, ઇન ડાન્સ કોમ્પિટિશન. નાવ 5th ક્વેશ્ચન, while I dash the television the doorbell rang. રેંગ એટલે અહીંયા ભૂતકાળનું વાક્ય છે કે જ્યારે ડોર બેલ વાગ્યો હતો ત્યારે હું ટીવી જોઈ રહ્યો હતો. તો આ ક્રિયા ભૂતકાળની છે, પ્લસ ડોર બેલ વાગવાની ક્રિયા થઈ ત્યારે કઈ બીજી ક્રિયા ચાલુ હતી તો કે ટેલિવિઝનના જોવાની ક્રિયા. એટલે 15મી બ્લેન્કમાં વોઝ વોચિંગ આવશે, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. નાવ 16th, વૈભવ એન્ડ વૈભવી ડેશ ફોર અસ વેન વી ગોટ ટુગેધર. તો વૈભવ અને વૈભવી બે છે એટલા માટે આપણે ટુ બીનું રૂપ તે રીતે લગાવશું, ફોર અસ વેન વી ગોટ ધેર. અમે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે વૈભવ અને વૈભવી અમારી રાહ જોઈ રહ્યા હતા. પહોંચવાની ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અહીંયા સાદો ભૂતકાળ છે અને તેની સાથે ક્રિયા ભૂતકાળમાં ચાલુ હતી, તો વર વેઇટિંગ આવશે. નાવ નેક્સ્ટ નંબર, લાસ્ટ નંબર, સ્લો એન્ડ સ્ટેડી વિન્સ ધી રેન્સ. ખબર ને પેલી સસલા અને કાચબાની વાર્તાનો આ મોરલ મેસેજ, સ્લો એન્ડ સ્ટેડી વિન્સ ધી રેસ. તો આ રીતે સેક્શન બી તમારે લખવાનો રહેશે. હવે બાળકો તમને સમજ પડી ગઈ હશે. નાવ નેક્સ્ટ સેક્શન સી. સેક્શન સીની અંદર 18th નંબર. બરાબર, અહીંયા મેં સેક્શન સી નથી લખ્યું, તમારે નોટ કરી લેવાનું રહેશે સેક્શન સી. તો આ રીતે તમને અહીંયા આઈડેન્ટિફાઈ ધી લેંગ્વેજ ફંક્શન જોડકામાં અહીંયા જેમ આવ્યું છે તેમ તમને MCQમાં આવશે. ઓકે, એક્સપ્રેસિંગ એબિલિટી. એબિલિટી એટલે યાદ છે ને બાળકો કે વાક્યમાં કેન આપ્યું હોય, એબલ ટુ આપ્યું હોય, સ્કિલ દર્શાવવામાં આવેલી હોય, એબલ ટુ પણ ચાલે હા કેનની જગ્યાએ, તો ત્યારે એબિલિટી દર્શાવાય છે. તો અહીં સામેના વાક્યમાંથી કેનવાળું વાક્ય તમારે શોધી કાઢવાનું છે. તો કે શી કેન રન ફાસ્ટ. તો ફર્સ્ટની અંદર 18, 19, 20, 24, તેમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ એવી રીતે લખ્યું છે. તો ફર્સ્ટ એબિલિટીની સામે તમારે સી આન્સર આખો લખવાનો રહેશે. એક્સપ્રેસિંગ ઇનએબિલિટી 19th સેકન્ડ. તો ઇનએબિલિટી માટે કાન્ટ અથવા નોટ એબલ ટુ આ બેમાંથી એક આવી શકે. તો અહીંયા બી આન્સર આવશે સેકન્ડમાં. વી કાન્ટ કાઉન્ટ સ્ટાર્સ ઇન ધ સ્કાય. નાવ થર્ડ, ડિસ્ક્રાઇબિંગ પાસ ઇવેન્ટ. હા બાળકો, આની આપણે ચર્ચા નથી કરી, એની હું તમને ચર્ચા કરી દઉં. પ્રેઝન્ટ ઇવેન્ટ, પાસ્ટ ઇવેન્ટ અને ફ્યુચર ઇવેન્ટ. આપણે બાળકો ટોટલ 12 તમને ટેન્સ રોહન સરે કરાવ્યા. એની અંદર પ્રેઝન્ટ ટેન્સના જે ચારે ચાર ટેન્સ છે, સિમ્પલ પ્રેઝન્ટ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ, પ્રેઝન્ટ પરફેક્ટ અને પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ પરફેક્ટ ટેન્સ. તો આ ચારે ચારના વાક્યો કોઈ પણ તમને જોવા મળે તો એનું લેંગ્વેજ ફંક્શનનું નામ છે પ્રેઝન્ટ એક્શન અથવા પ્રેઝન્ટ ઇવેન્ટ. પ્રેઝન્ટ એક્શન અથવા પ્રેઝન્ટ ઇવેન્ટની અંદર સાદો વર્તમાનકાળ, ચાલુ વર્તમાનકાળ, પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ વર્તમાનકાળના વાક્યો આવે છે. એ જ રીતે પાસ ઇવેન્ટ અથવા પાસ્ટ એક્શન. ઇવેન્ટ એટલે પ્રસંગ બની ગયેલો હોય અને એક્શન એટલે ક્રિયા, એટલે બંને સરખું જ કહેવાય, ભૂતકાળની ક્રિયા, ભૂતકાળનો પ્રસંગ. તો એની અંદર આપણે જોઈ લઈએ પાસ ઇવેન્ટ. તો પાસ્ટ ઇવેન્ટની અંદર કયા પ્રકારના વાક્યો આવે તો કે સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, એટલે કે સિમ્પલ પાસ્ટ ટેન્સ, સિમ્પલ પાસ્ટ ટેન્સ, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, પાસ્ટ પરફેક્ટ ટેન્સ, પાસ્ટ કન્ટિન્યુઅસ પરફેક્ટ ટેન્સ. એ રીતે એને પાસ્ટ ઇવેન્ટ કહેવાશે અથવા પાસ્ટ એક્શન. એ રીતે ફ્યુચર એક્શન અથવા ફ્યુચર ઇવેન્ટ. તો કે ફ્યુચર એક્શન કે ફ્યુચર ઇવેન્ટની અંદર ચારે ચાર ફ્યુચરના, સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ,
ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ, ફ્યુચર પરફેક્ટ ટેન્સ, ફ્યુચર કન્ટિન્યુઅસ પરફેક્ટ ટેન્સ. તો આ રીતે આવશે. તો અહીં તમારી પાસે 20 નંબરનું લેંગ્વેજ ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. તો એ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટની અંદર તમારે પાસ્ટનું સેન્ટેન્સ શોધી કાઢવાનું છે. પાસ્ટનું સેન્ટેન્સ અહીંયા ફર્સ્ટ છે એ, યુ મેડ અ વર્લ્ડ રેકોર્ડ. તો 20 નંબરમાં થર્ડની અંદર એ આન્સર આવશે. ના ફોર્થ ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ, વર્તમાનકાળનું વાક્ય, તો ડી આન્સર આવશે, આઈ ટેક પાર્ટ ઇન મેની ગેમ્સ. બરાબર બાળકો, એ રીતે તમારે લખવાનું છે. નાવ 22ની અંદર તમારે પેરેગ્રાફ આ રીતે ચેન્જ કરવાનો છે. ટેન્સ ચેન્જ, વોઇસ ચેન્જ, જેન્ડર ચેન્જ, નંબર ચેન્જ. આ ચારમાંથી કોઈ પણ એક તમને પૂછાય અને તે કેવી રીતે તમને ખબર પડે તો કે સ્ટાર્ટ લાઇક ધીસ, પેરેગ્રાફની નીચે સૂચનામાં લખેલું છે સ્ટાર્ટ લાઇક ધીસ. આપણે આગળ વાત કરેલી જ છે અને આવા પેરેગ્રાફ આપણે વીસી ખત્રી ગ્રામર બુકમાં પણ સોલ્વ કર્યા છે. તો તે પ્રમાણે તમારે અહીંયા પણ તમારે પેરેગ્રાફ ચેન્જ કરવાના રહેશે. બરાબર બાળકો, પેજ નંબર વીસી ખત્રીમાં 10 અને 11 નંબરના પેજ ઉપર આવા પેરેગ્રાફ આપણે સોલ્વ કરેલા જ છે. ઓકે, આન્સર. ધેર વોઝ અ ટ્રેડ ફેર. તો વોઝ આવ્યું તો ઇઝનું વોઝ થયું ને. ઇટ મીન્સ કે તમારે જ્યાં જ્યાં વર્તમાનકાળ છે ત્યાં ત્યાં ભૂતકાળ બનાવી દેવાનો. તો હવે આપણે સીધી નજર ક્રિયાપદ કે ટુ બીના રૂપ પર જશે. લાઇક આપ્યું છે તો લાઇકનું લાઇકડ, બાય આપ્યું છે તો બોટ, અને ઓફર આપ્યું છે તો ઓફર્ડ. આ રીતે આખું વાક્ય બનશે. આખો પેસેજ એ રીતે ચેન્જ કરીને લખવાનો. પહેલું વાક્ય આપેલું છે છતાં પણ એ લખવાનું તો ખરું જ. ધેર વોઝ અ ટ્રેડ ફેર ઇન અવર સિટી. વી લાઇક્ડ ટુ વિઝિટ ધ ટ્રેડ ફેર. વી બોટ મેની યુઝફુલ આર્ટિકલ્સ. ફૂલ સ્ટોપ. તે ઓફર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓન સર્ટેન આર્ટિકલ્સ. બાળકો, અક્ષરો સુંદર ન હોય તો ચાલે, પણ અક્ષર સુવાચ્ય હોવા જોઈએ, રીડેબલ હોવા જોઈએ, વંચાવા જોઈએ, પંક્ચ્યુએશન માર્ક્સનો યુઝ કરેલો હોવો જોઈએ. એવું નથી કહેતી કે થોડે અંતરે કોમા, ક્વેશ્ચન માર્ક કર્યા જ કરો, પણ જ્યાં જેની જરૂર છે ત્યાં તો તે હોવા જરૂરી છે. કમ્પ્લીટ ધી સેન્ટેન્સ યુઝિંગ ધી ફંક્શન ઇન ધી બ્રેકેટ્સ. યસ, પાર્ટ બીની અંદર તમને આ પોઈન્ટ પૂછાશે જ. હું તમને સ્ટાઇલ ઓફ પેપર એટલા માટે 1-2 લેક્ચર પછી આપીશ કે જો હું તમને સ્ટાઇલ ઓફ પેપર આપી દઉં તો તમે એટલું જ કરશો. બરાબર, અને એનો મને ડર છે કે હું આપી દઈશ સ્ટાઇલ ઓફ પેપર તો તમે એટલામાંથી જ કરશો કે હા આ વસ્તુ તો પૂછાવાની નથી અને શું કામ આપણે વાંચીએ. એના કરતાં બેટર આપણા 9th સ્ટેન્ડર્ડની અંદર તમારો બેઝ કમ્પ્લીટ થઈ જાય, તમારો ફંડામેન્ટલ, તમારો પાયો મજબૂત થવા માંડે, પછી તમે 10th માટે તૈયાર થાઓ. અને આપણે અત્યારે જે તૈયારી કરી રહ્યા છે એ 10th સ્ટેન્ડર્ડ માટે જ તૈયારી કરી રહ્યા છે એવું તમારે માનવાનું છે. ઓકે, કમ્પ્લીટ ધી સેન્ટેન્સ 10th બોર્ડમાં, 11thમાં અને 12th બોર્ડમાં પણ પૂછાય છે જ. 23, અ સોલ્જર કેન પછી અહીંયા તમારી પાસે મેં 2 વાક્યો મૂક્યા છે. અ સોલ્જર કેન ફાઇટ વિથ એનિમીઝ. અ સોલ્જર કેન સર્વ ધી નેશન વિથ ફૂલ ઓફ ડેડિકેશન, કરેજ. કોઈ પણ વાક્ય તમે બનાવી શકો પણ એની એબિલિટી દર્શાવવી જોઈએ, એનો કોઈ ડ્રોબેક ના હોવો જોઈએ. નાવ નેક્સ્ટ સેન્ટેન્સ, જયેશ ઇઝ ઇલ સો હી કાન્ટ. જયેશ માદો છે એટલે એ શું કરી શકે એમ નથી, તો એની ઇનએબિલિટી દર્શાવવાની છે. તો અહીંયા કોઈ પણ વાક્ય તમે નોટ કરી શકો. હી કાન્ટ ઈટ, હી કાન્ટ ગો ટુ સ્કૂલ, હી કાન્ટ વોક, હી કાન્ટ રન, પણ સ્યુટેબલ હોવું જોઈએ. ત્યાર પછી પિક્ચર ડિસ્ક્રિપ્શન છે અને પિક્ચર ડિસ્ક્રિપ્શન સેમ વીસી ખત્રી ગ્રામર બુકની અંદર પેજ નંબર 293 પર છે અને એનો આન્સર પણ ત્યાં અને 294 ઉપર આપેલો છે. સો રિફર ધીસ ક્લીનલીનેસ કેમ્પેઇન. તમે એ બુકમાં આપેલા વાક્યોને લખવાના છે. તે સિવાય તમને રોહન સરે સ્ટાઇલ બતાવી છે કે પિક્ચર ડિસ્ક્રિપ્શન કેવી રીતે કરાય, અને આપણે આગળનું પણ પેપર સોલ્વ કરેલું છે સી શોરનું. તમને આખું મેં પિક્ચર ડિસ્ક્રિપ્શન લખાવેલું છે. આઈ કેન સી, વી કેન સી, ઇટ ઇઝ, ધેર ઇઝ એવા વાક્યોથી તમે વાક્ય શરૂ કરી શકો છો. બુકમાં આપેલા આન્સર સિવાય પણ તમે ઘણા બધા વાક્યોને લખી શકો છો. અને આ 10th બોર્ડની અંદર પણ પિક્ચર ડિસ્ક્રિપ્શન 5 માર્ક્સ માટે પૂછાશે. એટલે તમારે એ લગભગ 5 માર્કનું હોય તો 10 થી 12 વાક્યો તમારે ફરજિયાત લખવાના રહેશે. ત્યાર પછી એસે તો તમને જે કહ્યા છે તે પ્રમાણે જ તમારે તૈયારી કરવાની છે. તેમાંના જ આ 2 એસે છે, ધી ટાઈગર અને માય હોબી. તમે જેટલા કરેલા છે તેમાંથી લગભગ એક જ આવશે અને એક બહારનો પણ હોઈ શકે, એટલે એ જોઈને ગભરાશો નહીં. બરાબર, અને શાંતિથી તમારે પરીક્ષા આપવાની રહેશે.